મિત્રો, વૈદક વિદ્યા ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે મારે તમને કફ, પિત્ત અને વાયુ એટલે કે ત્રિદોષને મટાડવા માટે કયો ખોરાક લેવાથી તમારા કફ, પિત્ત અને વાયુ શાંત થઈ જશે અને કફ, પિત્ત અને વાયુ જ્યારે થાય ત્યારે કયો ખોરાક લેવો જોઈએ તેના વિશે મારે તમને સરળ માહિતી આપી છે. એક તો કફ, પિત્ત અને વાયુને જો તમે એકવાર સમજી ગયા તો પછી આ કફ, પિત્ત અને વાયુ ક્યારેય પણ અનબેલેન્સિંગ થતા જ નથી. આ કફ, પિત્ત અને વાયુ એમાંથી પ્લસ માઇનસ થાય તો જ તમને કફજન્ય, પિત્તજન્ય અથવા તો વાયુજન્ય રોગો થવાની શક્યતાઓ વધી જાય છે. આજે મારે તમને એ વાતની માહિતી આપવી છે કે જ્યારે કફ થાય ત્યારે શું ખાવાથી કફ મટે, વાયુ થાય ત્યારે શું ખાવાથી વાયુ મટે અને અમ્લપિત્ત એટલે કે એસિડિટી થાય ત્યારે શું ખાવાથી એસિડિટી મટે એ જાણવું ખૂબ જ અગત્યનું છે. મિત્રો, જ્યારે એસિડિટી થાય ત્યારે શું ખાઈ શકો છો? તો તમે ઘઉં, ચોખા, મગ, મસૂર, તુવેર, દૂધી, તાંદળજો, ટિંડોરા, કાળા તલ, નારિયેળ પાણી, શિંગોડા, ફાલસા, બોર, સફરજન, કાળી દ્રાક્ષ, ફુદીનો, કોથમીર, ગાયનું દૂધ, આંબળા, પાકી કેરી, ગીર ગાયનું ઘી વગેરે પિત્તના વિકારોને મટાડવા માટે તમે આ બધો જ ખોરાક લઈ શકો છો. એટલે કે આ બધો ખોરાક તમે જ્યારે એસિડિટી તમને થયું છે ત્યારે તમે ખાશો તો તમને એસિડિટી વધવાને બદલે એસિડિટી મટવા લાગે છે. તો જ્યારે પણ તમને એસિડિટી, પિત્ત જેવું લાગે ત્યારે આ પ્રકારનો સાદો ખોરાક તમે ખાશો તો તમને દવાઓ વગર તમને પિત્ત છે તે મટવા લાગશે. જ્યારે તમને કફ થાય ત્યારે તમે શું ખાઈ શકો છો? તો જ્યારે તમને કફ થાય ત્યારે તમે ચણા, મગ, મસૂર, મઠ, આ પ્રકારના કઠોળ, કળથી, રીંગણા, સૂરણ, ટિંડોરા, ગાજર, તરબૂચ, તેલ, સરસવ, તાંદળજો, હળદર, આદુ, સૂંઠ વગેરે કફને સંપૂર્ણ મટાડનારા છે. એટલે કે આ બધું તમે કફ થયો હોય ત્યારે ખાશો તો કફ છે તે છૂટો પડશે અને ધીરે ધીરે કફ છે તે મટવા લાગશે. મારે તમને હવે વાયુ થયો હોય ત્યારે શું ખોરાક ખાવાથી વાયુ શાંત થશે તેના વિશે માહિતી આપી છે. તો જ્યારે તમને વાયુ થાય ત્યારે તમે ઘઉં, અડદ, તરબૂચ, ટેટી, ગાજર, રીંગણા, સરસવ, કાળા તલ, નારંગી, કેરી, સફરજન, ગાયનું દૂધ, ગાયનું ઘી, છાશ, જીરું મીઠુંવાળી છાશ, બદામ, મેથી દાણા, આદુ, સૂંઠ, ફુદીનો અને સરગવો વગેરે વાયુને શાંત કરે છે અને વાયુને તે મટાડી જાણે છે. મેં તમને જ્યારે વાયુ થાય ત્યારે, જ્યારે પિત્ત થાય ત્યારે અને જ્યારે કફ થાય ત્યારે શું ખાવું જોઈએ તેના વિશે માહિતી તમને આપી. તો આ બધો ખોરાક તમે ખાશો તો તમે એ બધા ત્રિદોષ એટલે કે કફ, પિત્ત અને વાયુને તમે શાંત કરી શકશો. આ સાથે સાથે તમારે કફ અને વાયુના રોગીઓએ ગરમ પદાર્થોનું સેવન કરવું જેથી તમારું શરીર સદાય કફ અને વાયુમુક્ત રહે અને ગરમ પદાર્થોનું સેવન કરવાથી કફ અને વાયુ બંને શાંત રહે છે. જેના શરીરમાં ગરમીનું પ્રમાણ વધુ હોય તેઓએ શીતળ ખોરાક લેવો. જેને તરસ ખૂબ લાગે છે
તેઓએ શીતળ ખોરાક લેવો, જેમ કે દૂધ, ઘી, કેરી, દાડમ વગેરે ખોરાક શીતળ છે અને તમે તેને લઈ શકો છો. શરીરમાં પિત્તને ઓછું કરનાર ખોરાક છે. જેને શરીરમાં ચાંદા પડ્યા હોય એવા લોકો વૃક્ષ પદાર્થ એટલે કે સૂકા પદાર્થ લે, જેનાથી તેના ચાંદા ધીરે ધીરે ભરાઈ જાય અને મટવા લાગે. જાડા લોકોએ પણ વૃક્ષ પદાર્થો લેવાના છે. વૃક્ષ ખોરાક એટલે કે બાજરો, ચણા, જવ વગેરે મેદસ્વી લોકો લેશે તો તેની વધારાની ચરબી છે તે ઓછી થઈ જશે. જેઓનું શરીર વધારે પડતું કમજોર રહેતું હોય, જેને ખૂબ તરસ લાગતી હોય, તેઓએ પ્રવાહી પદાર્થો લેવા જોઈએ. કેમ કે જેનું શરીર સુકાતું હોય તેઓએ પણ પ્રવાહી પદાર્થો લેવા જોઈએ, કારણ કે તેમને પ્રવાહી પદાર્થ લેવાથી તેમની શરીરની સ્ટેમિના અને રોગ પ્રતિકારક શક્તિ અને પાણી આ ત્રણેય વસ્તુ જળવાઈ રહે છે, જેનાથી તેની શારીરિક શક્તિ છે તે યથાવત સ્થિતિમાં પાછી આવી શકે છે. જેઓ શારીરિક શ્રમ વધારે કરે છે તેવા લોકોએ પણ પ્રવાહી ભોજન વધારે કરવાનું છે. જેઓની પાચન શક્તિ મંદ છે તેઓએ દિવસમાં એક જ વખત ભોજન કરવાનું છે અને એક જ સમય કરવાનું છે. સવારે હળવો નાસ્તો અને સાંજે ફળનું સેવન કરવું અને ભૂખ લાગે ત્યારે જ જમવું જોઈએ. આ પ્રકારે જો કરશે તો તેને પાચન શક્તિ પાછી મૂળ અવસ્થામાં આવી જશે. મિત્રો, આપ સૌને મારો વિડીયો ગમ્યો હોય તો બીજા લોકોને પણ શેર કરજો. ધન્યવાદ. જય ધન્વંતરી.